જય શ્રી કૃષ્ણ મિત્રો એક જોઈ નામનો વ્યક્તિ હતો. એની પર્સનાલિટી એક ગો ગેટરની હતી. હવે આવી પર્સનાલિટીવાળા લોકો એવા હોય છે કે જેને જીવનમાં કંઈક કરવું છે અને એને ખબર પણ છે કે શું કરવું છે અને એ કરવા માટે એ પોતાનું બધી એનર્જી લગાવી દે છે. મતલબ કે કંઈક હાંસલ કરવું જ છે. આવી મેન્ટાલિટીવાળા માણસોને ગો ગેટર કહેવાય છે કે એને જે કંઈ જોઈએ છે એને મેળવવું છે. હવે આવી પર્સનાલિટી હોવા છતાં પણ જોઈ પોતાના ધંધામાં આગળ વધી શકતો નહોતો. એમાં એને ગ્રોથ નહોતો મળતો. એટલે જોઈ બહુ ફ્રસ્ટ્રેટેડ હતો. જોઈએ નક્કી કર્યું કે એ એક બિઝનેસ કન્સલ્ટન્ટને મળશે. હવે આ બિઝનેસ કન્સલ્ટન્ટનું નામ હોય છે પિંડાર, જે એક બિઝનેસમેન હોય છે અને એને પણ એક $multi-billion કંપની હોય છે. હવે જ્યારે આ જોઈ એને મળે છે ત્યારે પિંડાર એની આખી પ્રોબ્લેમને સમજે છે અને એને 5 એવા નિયમ બતાવે છે. જો એ નિયમ આપણે પણ આપણી લાઈફમાં અથવા તો બિઝનેસમાં અપ્લાય કરીએ તો આપણે પણ સફળ બની શકીએ છીએ. મિત્રો, આ 5 નિયમ બુક ધ ગો ગિવર બાય બોબ બર્ગમાં આપેલા છે અને આજના આ વિડીયોમાં આપણે આ બુકની સમરી જોઈશું. માટે જો તમારી પર્સનાલિટી પણ જોઈ જેવી હોય અને છતાં પણ તમે પ્રગતિમાં ક્યાંક અડચણ આવતી હોય તો આ વિડીયો જરૂર ને જરૂર જુઓ, કેમ કે અહીં આપણે જે નિયમની ચર્ચા કરીશું એ નિયમ બહુ જ પાવરફુલ છે. તો મિત્રો, મહેરબાની કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો. પરંતુ મિત્રો, એના પહેલા ચેનલ જ્ઞાન નો ગલ્લોને સબસ્ક્રાઇબ જરૂર કરો અને એક એવી કમ્યુનિટીનો હિસ્સો બનો જે કમ્યુનિટી સતત નવું શીખતી રહે છે અને જીવનમાં આગળ વધતી રહે છે. તો ચાલો હવે આપણે આપણા નિયમો તરફ જઈએ. તો એમાં પહેલો નિયમ છે લો ઓફ વેલ્યુ. મિત્રો, આ નિયમ પ્રમાણે આપણે કસ્ટમર પાસેથી જે કંઈ પૈસા લઈએ છીએ પ્રોડક્ટના, એના કરતાં વધારે વેલ્યુ આપવી જોઈએ. મિત્રો, આનો કોઈ જેવો મતલબ નથી કે જો પ્રોડક્ટ આપણે 100 રૂપિયામાં વેચતા હોય તો વેલ્યુના ચક્કરમાં આપણે 100 રૂપિયાની 2 પ્રોડક્ટ વેચી દઈએ. નહીં, લેટ્સ સી આ એક અલગ વસ્તુ છે. કેવી રીતે? તો એક ઉદાહરણથી સમજીએ. મિત્રો, એક બની નામનો આઈસ્ક્રીમ સેલર હતો. હવે એ અલગ અલગ પ્રકારની ફ્લેવર વેચતો હતો, એટલે એની પાસે બહુ બધા બાળકો, મોટા કપલ્સ વગેરે કસ્ટમર પણ હતા. બની એ બીજા આઈસ્ક્રીમ સેલર કરતાં કંઈક અલગ કરતો હતો. એ આ પહેલા નિયમને ફોલો કરતો હતો. એટલે એ કેવી રીતે? તો જ્યારે કોઈ પણ બાળકો અથવા તો કોઈ પણ કસ્ટમર એની પાસે આવતા હતા ત્યારે જે કંઈ પણ ફ્લેવર એ માગતા હતા એ એને આપતો હતો. ત્યારબાદ એ કસ્ટમર પાસે ફીડબેક માંગતો હતો કે તમને મારો આઈસ્ક્રીમ કેવો લાગ્યો, કેવી આમાં ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે. ધીમે ધીમે એ કસ્ટમર જોડે એંગેજ થવા લાગ્યો અને આમ કરતાં કરતાં એને કસ્ટમરના નામ પણ યાદ રહેવા લાગ્યા અને એની ફેવરિટ ફ્લેવર કઈ છે એ પણ યાદ રહેવા લાગી. હવે મિત્રો, ધીમે ધીમે એક રૂટીન થઈ ગયો. હવે જ્યારે કસ્ટમર બની પાસે પાછા આવતા હતા ત્યારે બની એને નામથી ગ્રીટ કરતો હતો અને એનો ફેવરિટ આઈસ્ક્રીમ એના માંગ્યા પહેલાં આપી દેતો હતો. હવે આ એક બહુ જ સિમ્પલ અને નાની વાત છે, પણ જો આપણે એક કસ્ટમર પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો આ એક બહુ જ સારો એક્સપિરિયન્સ છે. માર્કેટમાં આઈસ્ક્રીમ તો બધી જગ્યાએ મળે છે, પણ આઈસ્ક્રીમની સાથે આ એક એક્સપિરિયન્સ મળવો એ બની પાસે જ હતો. આમ બનીએ આ એક વેલ્યુ ક્રિએટ કરી અને માર્કેટમાં પોતાની જાતને કમ્પિટિટર કરતાં અલગ તારવી દીધી અને આમ ધીમે ધીમે એના લોંગ ટર્મ કસ્ટમર બનવા લાગ્યા અને ધીમે ધીમે એનો ધંધો પણ વધવા લાગ્યો, અલગ અલગ ફ્રેન્ચાઇઝી વાઇઝ. તો આપણે પણ આપણા ધંધામાં આ જોવું જોઈએ કે આપણે આપણી પ્રોડક્ટની સાથે એવો કયો એક્સ્ટ્રા અનુભવ આપી શકીએ છીએ જેના કારણે કસ્ટમર આપણી પાસે ફરીને ફરી આવવા લાગશે. મિત્રો, આજે જે કંઈ પણ સફળ કંપની છે એ બધી સફળ કંપનીના પાયામાં આ રૂલ રહેલો જ હોય છે. જો આપણે બાલાજીની વાત કરીએ તો એ માત્ર 10 રૂપિયાની વેફર નથી આપતા, પણ એ એક અનુભવ, એ એક સ્યોરિટી આપે છે કે અહીં તમને સેમ ટેસ્ટ જ મળશે અને એ પણ સારી ક્વોલિટી સાથે. મિત્રો, એપલના ફોન પાછળ લોકો લાખો રૂપિયા ખર્ચે છે. કેમ કે એ એક અનુભવ આપે છે જે બીજા સ્માર્ટફોન નથી આપી શકતા. આમ કોઈ પણ કંપનીને સફળ થવા માટે આ નિયમ ફોલો કરવો જરૂરી છે. આમ તમે જે કોઈ પણ પ્રોડક્ટ આપો છો એની જોડે એક એવો અનુભવ આપવો જોઈએ જેનાથી કસ્ટમરને એવું લાગે કે એને જેટલા પૈસા આપ્યા છે એના કરતાં એને વધારે મળ્યું છે અને આના કારણે આમ ધીમે ધીમે તમારો ધંધો વધતો જશે અને વધુને વધુ કસ્ટમર તમારી સાથે જોડાતા જશે. ત્યારબાદ બીજો નિયમ છે લો ઓફ કમ્પન્સેશન. મિત્રો, આ નિયમ પ્રમાણે તમારી આવક, તમે કેટલા લોકોની સેવા કરી શકો છો અથવા તો કેટલા લોકોના જીવનને ટચ કરી શકો છો અથવા તો કેટલા લોકોને કામ આવી શકો એના ઉપર નક્કી કરે છે. વોટ ઇઝ ધીસ? લેટ્સ સી. મિત્રો, આપણે બધાને ખબર છે કે ક્રિકેટર, ફિલ્મ સ્ટાર, આ બધા લોકોને પોતાના એક કામ માટે બહુ બધા એટલે કે કરોડો રૂપિયા મળે છે. જ્યારે એનાથી ઉલટું કોઈ ટીચર છે, કોઈ ક્લર્ક છે કે આપણા જેવા કોમન માણસો છે એને કામમાં આટલા બધા રૂપિયા મળતા નથી. કારણ શું છે આનું? તો કારણ એ છે કે એક ફિલ્મ સ્ટારની મૂવી
અથવા તો એક ક્રિકેટરનો ક્રિકેટ મેચ એ એક સાથે કરોડો લોકો સુધી પહોંચે છે અને કરોડો લોકોની જીવન ઉપર અસર કરે છે. એટલે કે એક સાથે એક જ પ્રોડક્ટ કરોડો લોકોને અનુભવ અપાવે છે, કરોડો લોકોને આનંદ અપાવે છે અને એના કારણે એની આવક પણ કરોડોમાં છે. જ્યારે એક ટીચર હોય છે તો એ ટીચર એક સાથે એના ક્લાસમાં જે 50 થી 60 સ્ટુડન્ટ હોય છે, માંડ એટલા લોકો સુધી જ પોતાની પ્રોડક્ટ કે સર્વિસને પહોંચાડી શકે છે, જેના કારણે એની આવક સીમિત છે. આમ મિત્રો, જો આપણે આપણા ધંધાને અથવા તો આપણી પર્સનલ આવકને વધારવી હોય તો એવું સતત ને સતત વિચારવું કે કેવી રીતે આપણે વધુને વધુ લોકો સુધી પહોંચી શકીએ અને કેવી રીતે આપણે વધુને વધુ લોકોની પ્રોબ્લેમને સોલ્વ કરી શકીએ. જો મિત્રો તમારો ધંધો માત્ર ને માત્ર તમારા કારણે જ ચાલે છે, મતલબ કે તમે જ્યારે ધંધામાં પ્રેઝન્ટ હોય ત્યારે જ એ ચાલે છે, તો એ સ્કેલેબલ નથી. તમારે એવું કંઈક વિચારવું જોઈએ કે એક સાથે તમારી પ્રેઝન્ટ ન હોય છતાં પણ એ એક સાથે લાખો લોકો સુધી પહોંચી શકે. તો મિત્રો, આ થઈ ગયો તમારો સ્કેલેબલ બિઝનેસ અને આની રિફ્લેક્શન તમારી આવક એટલે કે ધંધાના ટર્નઓવરમાં દેખાશે. માટે આ બીજો નિયમ પણ આપણે આપણા ધંધામાં ફોલો કરવો જોઈએ અને બને એટલા વધુને વધુ લોકો સુધી પહોંચવાની ટ્રાય કરવી જોઈએ. ત્રીજો નિયમ છે લો ઓફ ઇન્ફ્લુઅન્સ. મિત્રો, જેટલું આપણે વધુને વધુ લોકો ઉપર પ્રભાવ પાડી શકીશું એટલા વધુને વધુ લોકો આપણી સાથે જોડાશે અને એટલા વધુને વધુ લોકો આપણી જોડે કામ કરી અને આપણે એક સફળ બનવામાં હેલ્પ કરશે. આ એક આપણી ફોજ હશે જે આપણી જોડે એક પ્રગતિમાં સાથ આપશે. પણ મિત્રો, અહીં ક્વેશ્ચન એ છે કે આપણે કેવી રીતે વધુ લોકો ઉપર આપણો પ્રભાવ પાડી શકીએ છીએ. મિત્રો, ખાલી 2 મિનિટ વિચાર કરો કે તમને તમારા જીવનમાં કયા એવા લોકો છે જેને પ્રભાવ પાડેલો છે, જેને તમારા જીવન ઉપર કંઈક અસર કરેલી છે, જેનાથી તમે ઇન્ફ્લુઅન્સ થાવ છો. કોઈક માટે એ મા બાપ હોઈ શકે છે, કોઈક માટે દોસ્ત હોઈ શકે છે, કોઈક માટે કોઈ ભાઈ હોઈ શકે છે, અથવા તો કોઈક માટે એની પત્ની હોઈ શકે છે, અથવા કોઈ અજનબી. પણ મિત્રો, આ બધામાં એક વસ્તુ કોમન એ હોય છે કે આ બધાએ તમને તમારા જીવનમાં કોઈક ને કોઈક જગ્યાએ ઉપયોગી બન્યા છે અને એ પણ વગર સ્વાર્થે. જ્યારે મિત્રો આપણે વગર સ્વાર્થે કોઈ બીજા વ્યક્તિની મદદ કરીએ અથવા તો બીજા વ્યક્તિને કામ આવીએ ત્યારે આપણી ઇમેજ બીજા વ્યક્તિની નજરમાં ઊંચી આવે છે અને એ આપણાથી પ્રભાવિત થાય છે અને આવી રીતે ધીમે ધીમે વધુને વધુ લોકો આપણી સાથે જોડાતા રહે છે. મિત્રો, જ્યારે કોઈ પણ બીજા વ્યક્તિ જોડે કોન્વર્ઝેશન અથવા તો કોઈ બિઝનેસ ડીલમાં જ્યારે આપણે સામેવાળી વ્યક્તિનો ઇન્ટરેસ્ટ એટલે કે જરૂરિયાતને આપણી જરૂરિયાત અને આપણા સ્વાર્થ કરતાં ઉપર વધારે મહત્ત્વ આપીશું, એમ આપણે એ માણસ ઉપર વધુને વધુ પ્રભાવ પાડી શકીશું અને એ માણસ આપણી જોડે કામ કરવા પણ તૈયાર થાય છે. મિત્રો, આ વસ્તુ એ બહુ જ સામાન્ય લાગે છે, પણ જો આ વસ્તુને રોજને રોજ ઉપયોગમાં લાવવામાં આવે તો આપણે ધીમે ધીમે આપણી એક ટીમ તૈયાર કરીશું અને આ ટીમ આપણે સફળ થવામાં હંમેશા ને હંમેશા મદદ કરે છે. કેમ કે ક્યારેય કોઈ પણ માણસ એકલો સફળ નથી થતો, હંમેશા એને કોઈને કોઈ માણસોની જરૂર પડે જ છે. માટે જરૂર ને જરૂર આ 3rd નિયમને પણ તમે તમારા ધંધામાં અથવા તો જીવનમાં ઉપયોગમાં લઈ શકો છો. ચોથો નિયમ છે લો ઓફ ઓથેન્ટિસિટી. મિત્રો, કોઈ પણ માણસને સફળ થવા માટે માત્ર ને માત્ર 10% ટેકનિકલ સ્કિલ જોઈએ છે અને 90% પીપલ સ્કિલ જોઈએ છે. કેવી રીતે? તો સપોઝ કે કોઈ એક સોફ્ટવેર ડેવલપર છે, તો હવે એક સાથે કંપનીમાં 100 સોફ્ટવેર ડેવલપર છે, બધા પોતાનું કામ તો સારી રીતે જાણે જ છે. હવે એક બોસને એક પ્રમોશન આપવું છે, તો એ કોને આપશે? જે માણસ સોફ્ટવેર ડેવલપમેન્ટ સારું કરે છે એને નહીં આપે, પણ જે માણસ આ બીજા 99 સોફ્ટવેર ડેવલપરને સારી રીતે કામ કરાવી શકે, એમની જોડે રહી શકે અને એક ટીમ બનાવી શકે એને આપશે. માટે કોઈ પણ કંપનીમાં જેમ જેમ આપણે ઉપર જતા જઈએ છીએ, હાયરાર્કીમાં ઉપર જતા જઈએ છીએ, એમ ટેકનિકલ સ્કિલનું મહત્ત્વ ઓછું થતું જાય છે અને પીપલ સ્કિલનું મહત્ત્વ વધતું જાય છે. માટે આપણે આ પીપલ સ્કિલ શીખવી જરૂરી છે. હવે આ પીપલ સ્કિલ એટલે શું? તો પીપલ સ્કિલમાં આપણે બીજા લોકો જોડે કેવી રીતે વાત કરીએ છીએ, કેવી રીતે એને મનાવી શકીએ છીએ, કેવી રીતે એની જોડે નિગોશિએટ કરી શકીએ છીએ, કેવી રીતે આપણે એને દોસ્ત બનાવી શકીએ છીએ, અથવા તો કેવી રીતે આપણે એની પાસે કોઈ કામને કઢાવતા આવડે છે. આ બધી સ્કિલને પીપલ સ્કિલમાં આવે છે. હવે મિત્રો, આ વસ્તુને આપણે ડેવલપ કેવી રીતે કરી શકીએ છીએ? તો આપણામાંથી મોટા ભાગનો એક એવો નેચર હોય છે કે જ્યારે કોઈ નવા માણસને મળીએ આપણે એને ઇમ્પ્રેસ કરવાની ટ્રાય કરીએ છીએ. આપણે જે નથી એ બનવાની ટ્રાય કરીએ છીએ અથવા તો આપણી પાસે જે નથી એ દેખાડવાની ટ્રાય કરીએ છીએ. અને આ વસ્તુ મિત્રો સામેવાળી વ્યક્તિ તરત જ ઓળખી જાય છે. કોઈ માણસ દુનિયામાં ડંબ નથી હોતા. આપણે પણ જ્યારે કોઈ માણસ આપણી જોડે આવું કરે ત્યારે તરત જ આપણે ઓળખી જઈએ છીએ. તો મિત્રો, આ વસ્તુને આપણે બદલવાની છે. આપણે જ્યારે કોઈ બીજા વ્યક્તિને મળીએ ત્યારે આપણે જે ઓરિજિનલ છીએ,
આપણી જે અસલી જાત છે એને બીજા લોકો સુધી પહોંચાડવી જોઈએ. આમ કરવાથી શું થશે તો સામેવાળી વ્યક્તિ ધીમે ધીમે આપણી ઉપર ટ્રસ્ટ કરવા લાગશે અને એને આપણી ઉપર એક વખત ભરોસો આવ્યો ત્યારબાદ એ આપણી જોડે બિઝનેસ પણ કરવામાં માની જશે. મિત્રો, આ વસ્તુ આપણા બધા માટે બહુ જ નાની લાગે છે, પણ જે લોકો સેલ્સમાં હશે એને ખબર હશે કે રિલેશનશિપ બિલ્ડિંગ એ કેટલી મહત્વની વસ્તુ છે. મોટાભાગના ધંધા તો રિલેશન ઉપર જ થઈ જાય છે, માટે આપણે પણ આપણી આ સ્કિલને ડેવલપ કરવી જોઈએ, જેના કારણે આપણે વધુને વધુ લોકો સુધી સંબંધ બાંધી શકીએ અને એ સંબંધોનો ઉપયોગ કરીને આપણે જીવનમાં આગળ વધી શકીએ છીએ. આમ મિત્રો, આ ચોથો નિયમ પણ આપણે આપણા ધંધાને ગ્રો કરવામાં મદદરૂપ થશે. ત્યારબાદ છેલ્લો અને પાંચમો નિયમ છે લો ઓફ રિસેપ્ટિવિટી. છેલ્લે પિંડાર જોઈને સમજાવે છે કે આપણે જીવનમાં જે કંઈ પણ મળે છે એને ખુશી ખુશી સ્વીકાર કરવો જોઈએ છે. મિત્રો, આપણે બધાને જીવનમાં હજારો લાખો વસ્તુઓ મેળવવી હોય છે અને એ મેળવવા માટે આપણે દિનભર કામ કરીએ છીએ, પણ આપણે જે જીવન દરમિયાન લાખો વસ્તુ મળે છે એની ક્યારેય કદર કરતા નથી. તો અહીં પિંડાર જોઈને એ જ સમજાવે છે કે જીવનમાં જે કંઈ પણ આપણે મળે છે એ આપણે બીજા કોઈ વ્યક્તિ અથવા તો કોઈ ભગવાનની આપણે ગિફ્ટ છે. અહીં પહેલા 4 નિયમમાં આપણે જો તમે ધ્યાનથી જુઓ તો કોઈ ના કોઈ વસ્તુ આપવાની વાત કરી. અહીં જ્યારે છેલ્લા નિયમમાં આપણે જે કંઈ પણ મળે છે એને સ્વીકારવાની વાત કરીશું. આમ જ્યારે આ 5 નિયમને એક સાથે લાગુ પાડવામાં આવે ત્યારે આપણે જીવનમાં વસ્તુને આપતા પણ રહીશું અને વસ્તુને મેળવતા પણ રહીશું અને આમ આ સર્કલ પૂરું થઈ જશે. આમ આપણે આ 5 નિયમને ઉપયોગમાં લઈ અને જીવન અને બિઝનેસમાં આગળ વધતા રહીશું. હવે જો મિત્રો આ 5 નિયમને આપણે ડાયરેક્ટલી જોઈએ કે કેવી રીતે એક ધંધાને આ 5 નિયમ ઉપાડી શકે છે તો એ જોઈએ. કોઈ પણ ધંધામાં 4 વસ્તુ બહુ જ મહત્વની હોય છે: પ્રોડક્ટ, કસ્ટમર, ઇન્વેસ્ટર અને તમારી ટીમ એટલે કે એમ્પ્લોય. હવે જ્યારે આપણે પહેલો નિયમને ઉપયોગમાં લઈશું ત્યારે આપણે 2 પેરામીટરને સારી રીતે ટેક કેર કરીશું. પહેલી પ્રોડક્ટ અને બીજું કસ્ટમર, કેમ કે આ પહેલા નિયમથી આપણે આ 2 વસ્તુને ટચ કરી શકીશું. જ્યારે આપણે બીજો નિયમ લાગુ પાડીશું ત્યારે આપણે અગેન કસ્ટમરને બેનિફિટ કરીશું, કેમ કે વધુને વધુ કસ્ટમર સુધી આપણે પહોંચીશું. જ્યારે આપણે ત્રીજો નિયમ લાગુ પાડીશું ત્યારે આપણે ઇન્વેસ્ટર અને બેંકને પ્રભાવ પાડીશું, કેમ કે જ્યારે આપણો પ્રભાવ ઇન્વેસ્ટર ઉપર પડશે ત્યારે એ આપણી ઉપર ટ્રસ્ટ કરશે અને એ આપણે ફંડ આપશે. માટે ત્રીજો નિયમથી આપણે ઇન્વેસ્ટરને ઇમ્પ્રેસ કરી શકીશું. ચોથો નિયમ જે છે આપણે આપણી એક ટીમ બનાવી શકીશું જે આપણી કંપનીને આગળ વધે છે. અને છેલ્લે 5મો નિયમ એ આ બધાનો સરવાળો કરી અને આપણે આપણા ધંધામાં જે કંઈ પણ મળે છે એને ખુશી ખુશી એક્સેપ્ટ કરીશું, જેમાં આપણે કસ્ટમર ફીડબેક કે પ્રોડક્ટ રિલેટેડ કોઈ પણ ક્વેરી આવી શકે છે. આમ મિત્રો, આ 5 નિયમ એટલા સોલિડ છે કે કોઈ પણ ધંધાને બનાવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, આમ જો કન્ક્લુઝનમાં આપણે જોઈએ તો અહીં લેખક આપણે એમ કહે છે કે આપણી પર્સનાલિટી એક ગો ગીવરની હોવી જોઈએ, નહીં કે ગો ગેટરની. મતલબ કે આપણે હંમેશા એમ ન વિચારવું જોઈએ કે મારે આ વસ્તુ જોઈએ છે અને હું આ મેળવું. મતલબ કે એક ગેટરના એટીટ્યૂડમાંથી આપણે એક ગીવરના એટીટ્યૂડમાં સ્વિચ મારવાનું છે. એટલે કે આપણે વધુ ફોકસ આપવા ઉપર રાખવાનો છે, નહીં કે વધુ ફોકસ લેવા ઉપર. અને જ્યારે આ આપણી મેન્ટાલિટી બની જશે ત્યારે આપણા કામમાં પણ આ ધીમે ધીમે આ એક પ્રગતિનો માર્ગ ઓપન કરે છે. મિત્રો, જો આના વિશે વધુ સમજવું હોય તો બુક ધ ગો ગીવર જરૂર વાંચો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.